માધવપુર ઘેડમાં છેલ્લા 41 વર્ષથી કોળી સમાજ દ્વારા સમૂહ લગ્નનું અખાત્રીજના દિવસે ભવ્ય આયોજન કરવામાં આવે છે ત્યારે 41માં સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું જેમાં 18 નર દંપતીએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા વ્યાસપીઠ ઉપર કમલેશભાઈ પુરોહિત દ્વારા વિધિવત લગ્ન વિધિ કરાવવામાં આવી હતી માધવપુર કોળી સમાજ દ્વારા બહારથી આવનાર મહેમાનો માટે ભારે જહેમત ઉઠાવીને સુંદર મજાનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂહ લગ્નમાં કોળી સમાજ દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કબાટથી લઈને ચમચી સુધીની 42 ચીજ વસ્તુનું કન્યાદાન રૂપે આપવામાં આવ્યું હતું ત્યારે 18 નવ દંપતીઓ દ્વારા તમામ કોળી સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો આ તકે પોરબંદર જિલ્લાના કોળી સમાજના પ્રમુખ લીલાભાઈ ડાકી તેમજ માધવપુર કોળી સમાજના પ્રમુખ રમેશભાઈ કરગટિયા ડોક્ટર ઈશ્વરભાઈ ભરડા તેમજ અન્ય સહિતના અનેક કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા પોરબંદરના કેળવણીકાર અને સમાજસ્થ એવા અમારે ડૉક્ટર ઈશ્વરભાઈ ભરડા હું આજને તકે સમૂહ લગ્નમાં સૌ મહાનુભાવનું હાર્દિક સ્વાગત કરું છું માધુપુર ખાતે કોળી સેવા સમાજના પ્રમુખ રમેશભાઈ કરગટિયાના અધ્યક્ષ સ્થાને અને ભગવાનજીભાઈ કરગટિયાની ઉપસ્થિતિની અંદર પ્રતિ સરસ આ 41માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે આ સમૂહ લગ્નનો મૂળ ઉદ્દેશ એ છે કે કોળી સમાજ સામાજિક શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત છે આ સમાજની અંદર કન્યા કેળવણીનો વ્યાપ વધે અને લોકો શિક્ષિત બને એવી જનજાગૃતિ ફેલાય એ માટે આ સમૂહ લગ્ન પ્રતિવર્ષ કરવામાં આવે છે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર જો સમૂહ લગ્ન શરૂ કરવાનો કોઈને યશ જતો હોય તો એ માધુપુર કોળી સેવા સમાજ છે અહીંયા વિશેષતા એ છે કે અહીંયા આર્થિક રીતે ઓછા ખર્ચની અંદર સમૂહ લગ્ન થાય છે સમૂહ લગ્ન સમિતિ અને કોળી સમાજના સમાજ દ્વારા આયોજિત 41માં સમૂહ લગ્નમાં આજે યોજાઈ રહ્યા છે જેમાં 18 નવ દંપતીઓ જોડાઈ રહ્યા છે સામાજિક અને શૈક્ષણિક રીતે આર્થિક પછાત વર્ગના કુરિવાજો અંધશ્રદ્ધા અને વ્યસનો દૂર થાય કોળી સમાજ કન્યા કેળવણીને ઉત્તેજન આપે તેવા ઉમદા હેતુસર સમૂહ લગ્નનું પ્રતિ વર્ષે અખાત્રીજના રોજ આયોજન કરવામાં આવે છે આ સમૂહ લગ્નમાં પ્રતિ વર્ષ સત્કાર સમારંભ કોળી સમાજના મંત્રીઓ ધારાસભ્યો અધિકારીઓ અને પદાધિકારીઓ અને સમાજના શ્રેષ્ઠીઓ હાજર રહી પ્રેરણા અને પ્રોત્સાહન આપે છે આ સમૂહ લગ્નમાં કોળી યુવકો અને યુવતીઓ એ ઉત્સાહભેર જોડાય છે